नमस्कार विद्यार्थी मित्रों, मैथमेटिक्स पेपर नंबर 4 ना आपणे सेक्शन ए बी सी आगळना विडियो लेक्चर में जोई गया, बराबर छे। तो आपणे आ लेक्चर में सेक्शन डी नो अभ्यास करिए। तो सेक्शन डी नीचेना प्रश्नों मांग्या प्रमाणे गणतरी करी कोई पण पांच प्रश्नों जवाब आपो। तो 46 થી 53 प्रश्न है, प्रत्येक 4 गुण है, बराबर। तो 46મો प्रश्न, काटकोण त्रिकोण में कर्णनो वर्ग बाकी बाजुओना वर्गों सरवाळा जेटलो होय छे तेम साबित करो। मित्रों, आपणे खबर छे पायथागोरसनो प्रमेय छे, विधान आपी देवामां आवे अथवा एम पण आपवामां आवे कि पायथागोरसनो प्रमेय लखो अने साबित करो। तो मित्रों, आपणे विधान फरजियात पहेला लखवू पड़े, जो विधान लखता भूली जशो अर्धो मार्क्स कपाशे, पण जो विधान आप्युं होय तो कंई चिंता छे नहीं। हवे जोईए कि पहेलो आवशे पक्ष, पक्ष में जे आप्युं छे ते मित्रों आपने कीधुं छे, पक्ष में जे आपेलुं छे ते एटले के काटकोण त्रिकोण में अपने कीधु काटकोण त्रिकोण में त्रिकोण पी क्यू आर लीए तो त्रिकोण पी क्यू आर में खूण क्यू बराबर 90 है। त्रिकोण बने त्या सुधी एबीसी लीए छे, पण जाणी जोईने पी क्यू आर नाम आप्युं छे कारण के एक्जाम में बेज प्रमेय छे, एटले प्रमेय ने नाम कोई पण एबीसी आपे पी क्यू आर आपे एम एन ओ आपे, आपने आकृति पर बे समरूप त्रिकोण बनावता आवड़वा जोईए, बराबर। बाकी तो प्रमेय दरेक ने तैयार जशे। पक्ष त्रिकोण पी क्यू आर में खूणों क्यू बराबर 90 है, साध्य के जे साबित करवानुं छे ते कर्ण ना वर्ग एटले के कर्ण एटले क्यू नी सामे नी बाजू पी आर कर्ण बनशे, एटले के कर्ण ना वर्ग बाकी नी बे बाजुओना वर्गों सरवाळा जेटलो होय छे। तो पी आर ना वर्ग बराबर पी क्यू ना वर्ग प्लस क्यू आर ना वर्ग। हवे आपणे आकृति ड्रॉ करिए, तो पी क्यू आर में क्यू खूणो काटखूणो छे, क्यू माथी कर्ण पर वेध दौरेलो छे। शा माटे वेध दौरेलो छे? तो के आपणे आ प्रमेय में 6.7 प्रमेय जे आनी पहेलानो प्रमेय छे एनो आपणे उपयोग करवानो छे। तो प्रमेय 6.7 शुं कहेवा मांगे छे? तो प्रमेय 6.7 एवुं कहेवा मांगे छे के काटकोण त्रिकोण में काटखूणाना शिरोबिंदु थी जो कर्ण पर वेध दौरवामां आवे तो वेध थी जे बनता बे त्रिकोण छे ए बन्ने त्रिकोण मूल त्रिकोण ने केवा होय छे? समरूप होय छे। आपणे आनो ज मेन उपयोग करवानो छे। हवे तमे आ रीते त्रिकोण ड्रॉ करो छो, बाजुमां त्रिकोण मे सीधुं ड्रॉ करेलुं छे, आ रीते पण तमे दोरी शको छो। पी क्यू आर, क्यू छे काटखूणो, क्यू माथी वेध कर्ण पर दौरेलो छे एम, एटले बन्ने माथी कोई पण रीते तमे त्रिकोण ड्रॉ करी शको छो। मित्रों, प्रमेय 6.7 નો ઉપયોગ કરવો છે તો મારે કર્ણ ઉપર કાટખૂણાના શિરોબિંદુથી વેધ દોરવો પડશે, માટે વાક્ય લખું સાબિતીમાં જુઓ કે QM લંબ PR રચો। ત્યાર પછીનું વિધાન કે પ્રમેય 6.7 પરથી જો મિત્રો યાદ વસ્તુ યાદ કરજો કે પહેલા આ જે આ નાનો ત્રિકોણ છે એને મોટા ત્રિકોણ સાથે સમરૂપ બતાવવાનો છે, પછી એની બાજુનો જે ત્રિકોણ છે એને મારે મૂળ ત્રિકોણ સાથે સમરૂપ બતાવવાનો છે। તો પહેલા પણ તમને બંનેની સમરૂપતા બતાવી દઉં છું, અને બીજી વસ્તુ કે જો હું એમ દોરીશ ને વેધ તો પી એમ ક્યુ સમરેખ થઈ જાય, માટે આખું પી આર કેટલું થાય? તો પી એમ પ્લસ એમ આર જેટલું થાય। તમે આ લખો કે ન લખો ચાલે, ડાયરેક્ટ તમે કાઉસમાં પણ પછી જ્યારે જરૂર પડશે ત્યારે તમે લખી શકો છો, પણ અત્યારે જો ત્રિકોણની સમરૂપતા તો કે મૂળ ત્રિકોણ છે મારો પી ક્યુ આર, ધ્યાન આપજો આ મોટો ત્રિકોણ છે પી ક્યુ અને આર, પી ક્યુ આર સાથે મારે નાનો ત્રિકોણ પી ક્યુ એમ સમરૂપ બતાવવો છે, તો બંનેમાં પી સામાન્ય ખૂણો છે તો પી ની આગળ પી લખી શકું। હવે મોટા ત્રિકોણમાં પી થી કાટખૂણા તરફ જાઉં છું, એટલે કે પી થી કાટકોણ ક્યુ તરફ જાઉં છું, તો નાના ત્રિકોણમાં નાનો જે ત્રિકોણ છે એમાં પી થી જો કાટખૂણો ક્યુ આવશે, આપણી પાસે એમ આવે છે, તો કે પી થી મારે ક્યાં જવાનું? એમ તરફ, અને પી એમ વધશે ક્યુ, તો આપણે આવી જઈએ પી એમ ક્યુ। એટલે મિત્રો આ સમરૂપતા આપણને બતાવતા આવડશે તો આ પ્રમેય તમે સરળતાથી સોલ્વ કરી શકશો। તો પીએમ ક્યુ સમરૂપ પી ક્યુ આર થઈ ગયો। મારે જો પક્ષ સાધ્યમાં જે સાબિત કરવાનો છે, મારે જમણી બાજુમાં પી ક્યુ નો વર્ગ અથવા ક્યુ આર નો વર્ગ લાવવો છે, તો આમાં તમે પી ક્યુ જોઈ શકો છો। તો અહીંયા પી ક્યુ બીજા સ્થાને છે, તો પીએમ ના છેદમાં પી ક્યુ, અને પી બીજું છે અહીંયા પી ક્યુ ના છેદમાં પી આર, મારે બે વખત પી ક્યુ લાવવાનું છે। તો જુઓ પીએમ ના છેદમાં પી ક્યુ બરાબર પી ક્યુ ના છેદમાં પી આર, પી આ પી ક્યુ છે સામે ગુણાકારમાં જવા દો, પી આર ઉપર ગુણાકારમાં લાવો, તો આપણને મળશે પીએમ ગુણ્યા પી આર બરાબર પી ક્યુ ગુણ્યા પી ક્યુ, તો પીએમ ગુણ્યા પી આર બરાબર પી ક્યુ નો વર્ગ સમીકરણ 1। હવે મિત્રો મારે શું કરવાનું છે કે બીજો જે ત્રિકોણ છે એને મારે મૂળ ત્રિકોણ સાથે સમરૂપ બતાવવો છે, તો બીજા ત્રિકોણમાં જો પી ક્યુ આર, તો આર અને બીજા ત્રિકોણ નાનો ત્રિકોણ ક્યુ એમ આર એમાં આર સામાન્ય ખૂણો છે, તો આર ની બદલે હું આગળ આર લખી દઉં છું। હવે છેલ્લેથી ચાલુ કરું, તો આર થી કાટખૂણા ક્યુ તરફ જવાનું પછી પી તરફ આવું, એટલે આર ક્યુ પી। તો આ નાના ત્રિકોણમાં આર થી કાટખૂણો એમ આવે તો આર એમ ક્યુ આવશે, તો આર એની આગળ એમ અને એની આગળ ક્યુ, તો કે ક્યુ એમ આર અને પી ક્યુ આર સમરૂપ થઈ ગયા। હવે મારે એના પરથી ક્યુ આર નો વર્ગ સાબિત કરવો છે, તો મિત્રો ક્યુ આર માટે જુઓ એમ આર ના છેદમાં ક્યુ આર બરાબર ક્યુ આર ના છેદમાં પી આર, કારણ કે અનુરૂપ બાજુનો ગુણોત્તર સમાન થાય છે।
બીજી સ્કીમ ઉપર જાઓ છો એના પહેલા તમે આ સ્કીમ એક વખત અભ્યાસ કરી લેજો. હવે તમને જે બીજી સમરૂપતા બતાવી એ આપણે અહીં તમે જોઈ શકો છો, ક્યુ એમ આર બરાબર પી ક્યુ આર. તો આપણે અહીં શું કરીએ છીએ, એમ આર ના છેદમાં ક્યુ આર બરાબર ક્યુ આર ના છેદમાં પી પી આર. મારે બે વખત ક્યુ આર લાવવાનું છે. હવે ક્રોસ ગુણાકાર કરીએ તો પી એમ આર ગુણ્યા પી આર બરાબર ક્યુ આર ક્યુ આર ગુણ્યા અહીંયા પી ક્યુ છે ત્યાં બાજુમાં પણ તમે ક્યુ આર કરી દેજો. મિસ્ટેક છે, ક્યુ આર ગુણ્યા ક્યુ આર. એમ આર ગુણ્યા પી આર બરાબર ક્યુ આર નો વર્ગ. સમીકરણ એક અને બે ની આપણે ડાબી બાજુનો જમણી બાજુનો સરવાળો કરીએ તો ડાબી બાજુ મળશે પહેલાની એમ આર પી એમ ગુણ્યા પી આર અને પ્લસ આની જમણી બાજુ એમ સોરી ડાબી બાજુ એમ આર ગુણ્યા પી આર અને બરાબર પહેલાની ડાબી બાજુ ક્યુ આર નો વર્ગ અને પ્લસ પી ક્યુ નો વર્ગ. તો પહેલામાંથી જુઓ પી આર પી આર મિત્રો કોમન નીકળે છે તો પી આર કોમન લઈએ એટલે આપણને પી એમ પ્લસ એમ આર બરાબર ક્યુ આર નો વર્ગ પ્લસ પી ક્યુ નો વર્ગ. પી એમ પ્લસ એમ આર મેં હમણાં તમને આગળના વાક્યમાં આગળના સ્લાઇડમાં કીધું કે પી એમ પ્લસ એમ આર એટલે એમ મધ્ય બિંદુ હતું એટલે કે સોરી એની પી એમ આર સમરેખા હતા એટલે એમ પી અને આર ની વચ્ચે આવતું હતું તો પી એમ આર ને હું પી આર લખી શકું તો પી આર ગુણ્યા પી આર બરાબર ક્યુ આર નો વર્ગ પ્લસ પી ક્યુ નો વર્ગ. કાઉસમાં તમે લખી શકો છો કારણ કે પી એમ આર હોવાથી એટલે કે સમરેખ હોવાથી પીએમ પ્લસ એમ આર બરાબર પી આર. અને જો તમે આ વાક્ય આગળ લખવું હોય તો તમારે કાઉસમાં લખવાની કોઈ જરૂર નથી. પી આર નો વર્ગ બરાબર ક્યુ આર નો વર્ગ પ્લસ પી ક્યુ નો વર્ગ માટે મિત્રો આપણે જે સાબિત કરવાનું હતું કે પી આર નો વર્ગ બરાબર પી ક્યુ નો વર્ગ પ્લસ ક્યુ આર નો વર્ગ સાબિત થાય છે. આ પણ અમે તમને ગમે ત્યારે પૂછવામાં આવડવો જો નામ કોઈ પણ આપે એબીસી આપે પી ક્યુ આર આપે ગોયામો એમ એનો આપે બરાબર છે જોઈએ ત્યાર પછીનો પ્રમેય. ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પી ક્યુ આર હોય તો સાબિત કરો કે એબીસી ના છેદમાં પી ક્યુ આર બરાબર એબી નો વર્ગ છેદમાં પી ક્યુ નો વર્ગ બરાબર બીસી નો વર્ગ છેદમાં ક્યુ આર નો વર્ગ બરાબર સી એ નો વર્ગ છેદમાં આરપી નો વર્ગ. આ એ પ્રમાણે છે કે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર તેમની અનુરૂપ બાજુઓના ગુણોત્તરના વર્ગ જેટલો હોય છે. મિત્રો આ પ્રમાણે આપણે શીખી ગયા છો આ પ્રમાણે કોઈ પણ સ્વરૂપે આપણને પૂછવામાં વિધાન આપી દે વાક્ય આપી દે કે પછી આ રીતે પક્ષ સાધ્ય વ્યવસ્થા આપણને આપી દે કે આ હોય તો આ સાબિત કરો તો આપણને જે આપેલું છે તે લખીએ પક્ષમાં. પક્ષ ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પી ક્યુ આર આપેલા છે સાધ્ય જે સાબિત કરવાનું છે તે એબીસી ના છેદમાં પી ક્યુ આર બરાબર એબી નો વર્ગ છેદમાં પી ક્યુ નો વર્ગ બરાબર બીસી નો વર્ગ છેદમાં ક્યુ આર નો વર્ગ બરાબર સી એ નો વર્ગ છેદમાં આરપી નો વર્ગ. મિત્રો મારે બે ત્રિકોણ સમરૂપ આપ્યા છે તો મારે બંને ત્રિકોણ ડ્રો કરવા છે એબીસી અને પી ક્યુ આર સમરૂપ છે. મારે બંનેના ક્ષેત્રફળનો ગુણોત્તર લેવો છે તો મિત્રો મને ડાયરેક્ટ બંનેનું ક્ષેત્રફળ નહીં મારે મારે બંનેમાં વેધ દોરવા પડશે. તો એબીસીમાં એમ વેધ દોરો અને પી ક્યુ આરમાં પીએન વેધ દોરો. તમે જે આકૃતિમાં જોઈ શકો છો તો લખીએ અહીં એ એમ સાબિતીમાં અહીં એ એમ લંબ બીસી અને પીએન લંબ ક્યુ આર રચો. અમે તો બંનેમાં વેધ મેં લઈ લીધા છે તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે વન અપોન ટુ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો એબીસી નું ક્ષેત્રફળ મેળવીએ તો વન અપોન ટુ પાયો એટલે એ બીસી ના છેદમાં વેધ એટલે ગુણ્યા વેધ એટલે એમ એટલે વન અપોન ટુ બીસી ગુણ્યા એમ. પી ક્યુ આર નું ક્ષેત્રફળ પણ વન અપોન ટુ પાયો એટલે ક્યુ આર ગુણ્યા વેધ એટલે પીએન. આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ તો એબીસી ના છેદમાં આપણને પી ક્યુ આર લઈએ તો વન અપોન ટુ કેન્સલ થશે. તો પહેલા એસ્ટેપ લખી નાખે વન અપોન ટુ કેન્સલ થાય તો વચ્ચે બીસી ગુણ્યા એમ છેદમાં ક્યુ આર ગુણ્યા પીએન. પછીની સ્લાઇડમાં જોઈએ આપણે કે બીસી ના છેદમાં ક્યુ આર ગુણ્યા એમ ના છેદમાં પીએન. હવે મિત્રો મારે આ બીસી ના છેદમાં ક્યુ આર ની પણ જરૂર નથી અને એમ ના છેદમાં પીએન ની પણ જરૂર નથી. અથવા બીસી ના છેદમાં ક્યુ આર તો ત્રિકોણની બાજુ આવી મારે એમ ના છેદમાં પીએન બરાબર. તમે આગળ સ્ક્રીનમાં જોઈ શકો કે આ એમ ના છેદમાં પીએન છે. તમારે આ ના છેદમાં આ એબી ના છેદમાં પી ક્યુ લાવવું હોય તમારે એક આ ત્રિકોણ અને બીજો આ ત્રિકોણ સમરૂપ બતાવવા પડે. તો બી જુઓ તમે એટલે ફરીથી એમ ના છેદમાં એબી બરાબર પીએન ના છેદમાં પી ક્યુ લાવવું છે મારે. તો આ જે આગળનો ત્રિકોણ છે એબીએમ અને પી ક્યુ એમ મારે સમરૂપ બતાવવા પડે કારણ કે બી અને ક્યુ બંને સમાન થાય કારણ કે આપણને આપ્યું છે પક્ષમાં કે એબીસી અને પી ક્યુ આર સમરૂપ છે. એમ અને એન તો કાટખૂણો છે માટે ખૂખું શરત પ્રમાણે બંને સમરૂપ થાય. તો આપણે જોઈએ પછીની સ્ક્રીનમાં એટલે બીસી ના છેદમાં ક્યુ આર ને બદલે પણ મારે એબી ના છેદમાં પી ક્યુ લાવવું છે અને એમ ના છેદમાં પીએન ની બદલે પણ મારે એબી ના છેદમાં પી ક્યુ મિત્રો લાવવું છે. તો જોઈએ હવે ત્રિકોણ એબી એ એમ બી અને પી એન ક્યુ માટે ખૂણો બી બરાબર ખૂણો ક્યુ કારણ કે મેં તમને કીધું પક્ષમાં આપવું છે અથવા તો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પી ક્યુ આર ખૂણો એમ બરાબર ખૂણો એન કારણ કે બંને કાટખૂણો છે માટે ખોખો શરત મુજબ આપણને ખબર છે કે ત્રિકોણ એ એમ બી અને પી એન ક્યુ સમરૂપ થવાના છે. માટે હમણાં તમને કીધું હતું કે મારે એ એમ ના છેદમાં પીએન ની જરૂર છે તો એ એમ ના છેદમાં પીએન બરાબર હું જો એ એમ ના છેદમાં પીએન બરાબર એબી ના છેદમાં પી ક્યુ લખી શકું
तो आनी बदले मने ए बी ना छेद में पी क्यू मळ्यो, आ त्रिकोण नी बाजू छे बी सी ना छेद में क्यू, एनी बदले पण मारे ए बी ना छेद में पी क्यू लावू छे। तो मित्रों आपणने खबर छे कि आ बंने त्रिकोण समरूप छे, तो अनुरूप बाजू ना गुणोत्तर एटले के ए बी ना छेद में पी क्यू बराबर बी सी ना छेद में क्यू आर बराबर ए सी ना छेद में पी आर समान ज थवानुं छे। माटे लखीए कि त्रिकोण ए बी सी और त्रिकोण पी क्यू आर समरूप होवाथी हूँ लखी सकूँ ए बी ना छेद में पी क्यू बराबर बी सी ना छेद में क्यू आर बराबर सी ए ना छेद में आर पी। तो जो ए बी ना ए एम ना छेद में पी एन बराबर ए बी ना छेद में पी क्यू लेव, तो बी सी ना छेद में क्यू आर ने बदले पण ए बी ना छेद में पी क्यू लखी सकूँ। ए बी ना छेद में पी क्यू और ए बी ना छेद में पी क्यू अपने समीकरण में लखी सकिए। तो लखे समीकरण एक जी आ उपर समीकरण एक है ए बी सी ना छेद में पी क्यू आर बराबर बी सी गुणिया एम छेद में क्यू आर गुणिया पी एन। हवे आ किंमत जुओ ए एम ना ए बी ना छेद में पी क्यू अपने समीकरण नंबर त्रण में जोयुं अने आ किंमत जुओ ए एम ना छेद में पी एन एनी बदले पण ए बी ना छेद में पी क्यू समीकरण बे में जोयुं। तो समीकरण बे अने त्रण नी किंमत मूकीए तो मित्रों आपणे थोड़ो सुधारो करी नाखजो। अहींया बी सी छे ने त्यां आखो समीकरण सुधारो करी नाखजो, अहींया लखी नाखजो ए बी ना छेद में पी क्यू गुणिया ए बी ना छेद में पी क्यू। शा माटे के बी सी ना छेद में क्यू आर ने बदले पण ए बी ना छेद में पी क्यू और ए एम ना छेद में ए एन नी बदले पण पी एन नी बदले पण ए बी ना छेद में पी क्यू। माटे मित्रों आम लखी सकूँ ऊपर ए बी बेवार एटले अहींया लखी सकूँ ए बी नो वर्ग छेद में क्यू आर ना वर्ग ने बदले पी क्यू नो वर्ग। हवे ए बी ना छेद में पी क्यू ने बदले हूँ बी सी ना छेद में क्यू आर और सी ए ना छेद में आर पी लखी सकूँ। माटे समीकरण त्रण ने चार पछी कही शकाय कि ए बी सी ना छेद में पी क्यू आर बराबर ए बी ना वर्ग छेद में पी क्यू ना वर्ग बराबर बी सी ना वर्ग छेद में क्यू आर नो वर्ग बराबर सी ए ना वर्ग छेद में आर पी नो वर्ग। आवश्यक विद्यार्थी मित्रों हवे त्यार पछीना प्रमेयनो आपणे अभ्यास करिए। आ सुधारो छे करी नाखजो तमे खाली जे मैं प्लेन थी लिखू छे एक आ सुधारो छे अने एक आ सुधारो छे एनी बाजू में जे लिखू छे ते। त्यार पछीनो प्रश्न आपणे जोईए आठ सेंटीमीटर लंबाई रेखाखंड ए बी दौरो, एने केन्द्र ले चार सेंटीमीटर त्रिज्याळो वर्तुळ दौरो, बी ने केन्द्र ले त्रण सेंटीमीटर त्रिज्याळो बीजो वर्तुळ दौरो, बंने प्रत्येक वर्तुळ ने एक बीजाना केन्द्र माथी स्पर्शक दौरो। तो मित्रों हूँ पहले आकृति रोकू छू के ए बी छे समझवा माटे छे पछी तो मोटे आकृति बतावानो छू। ए बी छे ये आठ सेंटीमीटर मापनो रेखाखंड छे, एने केन्द्र ले चार सेंटीमीटर त्रिज्याळो वर्तुळ दौरो, बी ने केन्द्र ले त्रण सेंटीमीटर त्रिज्याळो। हवे आ चार होय ने आ त्रण होय ने आखो रेखाखंड आठ नो छे तो एक सेंटीमीटर वधवानो छे स्वाभाविक छे। हवे शुं करवानुं छे कि बी ने केन्द्र ले आ वर्त त्रिज्या वाळानी उपर अने एने केन्द्र ले आना पर वर्तुळ दौरो, टूंक में एक बीजाना केन्द्र माथी वर्तुळ बीजा वर्तुळ ने स्पर्शक दौरवानुं। तो ए बी नुं मारे शुं लेवानुं लंब द्विभाजक, तो एने केन्द्र ले ए बी ना अर्धा करता वधारे त्रिज्या ले उपर नीचे चाप रचो, आज रीते बी ने केन्द्र ले उपर नीचे चाप रचो। तो आने जॉइन करो एटले स्वाभाविक छे कि अहींया चारे ज आपणने फरजियात लंब द्विभाजक मळशे। एम नाम आपो एम ने केन्द्र ले एम जेटली त्रिज्या ले एक वर्तुळ दौरो, आपणने खबर छे ए बी माथी पसार थवुं जोईए। हवे एने केन्द्र ले अहींया स्पर्शक अहींया बने स्पर्शक दौरो, बी ने केन्द्र ले अहींया बने स्पर्शक ड्रो करो। जोईए हवे आपणे आकृति आपणे वधारे ख्याल आवशे जोईए। तो छे आपणने आपेलुं छे के आ ए बी केटलानो लीधो छे आठ सेंटीमीटर नो, एने केन्द्र ले चार सेंटीमीटर त्रिज्या, बी ने केन्द्र ले त्रण सेंटीमीटर त्रिज्या, बने वच्चे एक सेंटीमीटर अंतर वधवानुं छे कारण के आ चार छे आ त्रण छे आखो रेखाखंड आठ नो छे। ए बी नो लंब द्विभाजक दौरो ज्यां एम बिंदु में छेदे छे, ए एम जेटली त्रिज्या लई एक वर्तुळ दौरो जे ए बी में छेदे छे। आ ए त्रिज्या जे आगळना वर्तुळ ना तो चार सेंटीमीटर त्रिज्या वाळा वर्तुळ ने छेदे छे एक्स वाय नाम आपो, अने जे त्रण सेंटीमीटर त्रिज्या वाळा वर्तुळ ने छेदे छे पी क्यू नाम आपो। हवे ए पी अने ए क्यू तथा बी एक्स अने बी वाय जोड़ो जे मांगेला स्पर्शको छे। मित्रों आपणे रचना दरेक लगभग ख्याल हशे 100% मुद्दा केब लखवाना। तो आठ सेंटीमीटर नो रेखाखंड ए बी दौरो, पछी ए ने केन्द्र ले चार सेंटीमीटर अने बी ने केन्द्र ले त्रण सेंटीमीटर त्रिज्या वाळा वर्तुळ रचो, ए बी नो लंब द्विभाजक करो छो, लंब द्विभाजक जे छेदे त्यां एम नाम आपो, ए एम जेटली त्रिज्या लई एक वर्तुळ दौरो, ए केन्द्रित वर्तुळ ने जे छेदे त्यां एक्स अने वाय नाम आपो। पछी आ वाक्य तमारे कोई लखवा जरूर नथी फरीथी कारण के आपणे वर्तुळ तो ड्रॉ करी दीधुं छे। साथे साथे वाक्य जॉइन कर दो जे बी केन्द्रित वर्तुळ ने छेदे त्यां पी अने क्यू नाम आपो, ए पी अने ए क्यू तथा बी एक्स अने बी वाय जोड़ो। आम ए पी ए क्यू तथा बी एक्स बी वाय मांगेला स्पर्शको छे। एपी बराबर एक क्यू बी एक्स बराबर बी वाय समान थे मैं लखवा कोई जरूर नहीं न लख तो चले बराबर है। मित्रों आवशे ख्याल त्यार पछी की रचना आपणे जोईए 6.5 सेंटीमीटर लंबाई नो रेखाखंड दौरी, तेनु 3:4 ना गुणोत्तर में विभाजन करो, बंने भाग में आपो और रचना ना मुद्दा पण लखो। तो आपणे आगळना बे रीते करी शकीए, तमने आगळ पहेली रीत समजावी छे, हुं आमां तमने बीजी रीतनो उपयोग करावुं छुं। 6.5 सेंटीमीटर लंबाई नो रेखाखंड ए बी रचू छुं, ध्यान आपजो 6.5 ए बी साथ लघुकोण बनाव तो किरण ए एक्स रचू छू,
જેટલો એ છે ને ખૂણો એટલો જ ખૂણો બી મારે બનાવવાનો છે, પણ એ બી એ ટૂંક જ્યાં છે ને એના વિરુદ્ધ અર્ધતલમાં, તો નીચેના અર્ધતલમાં બનાવવાનો છે. તો એના માટે મારે એને કેન્દ્રે અનુરૂપ ત્રિજ્યા એક ચાપ બનાવવાની, સેમ બીને કેન્દ્રે અનુરૂપ ત્રિજ્યા એક ચાપ બનાવવાની. અહીંયાથી પરિકર રાખી અહીંયા પેન્સિલ રાખી આ માપ લઈ અહીંયાથી એક અહીંયા ચાપ બનાવવાની. આ જ્યાં છેદે ત્યાંથી તમે બીજો બી વાય કિરણ રચી શકો છો. એને કેન્દ્ર અનુરૂપ ત્રિજ્યા લેજો. અહીંયા 3:4 છે એટલે મારે એક્સ ઉપર 3 અને બી વાય ઉપર 4 બિંદુની જરૂર છે. તો એને કેન્દ્ર લઈ એ વન એ ટુ એ થ્રી એટલી ત્રિજ્યા લઈ, બી ને કેન્દ્ર લઈ બી વન બી ટુ બી થ્રી અને બી ફોર, એ વન એ ટુ એ થ્રી બી વન બી ટુ બી થ્રી અને બી ફોર. જે ત્યાં એક પી અને ક્યુ રાખો, પી વન પી ટુ પી થ્રી ક્યુ વન ક્યુ ટુ ક્યુ થ્રી ક્યુ ફોર નામ આપે તો ચાલે. એ થ્રી અને બી ફોર જોડો, જે આપણો માંગેલો વિભાજનનો ગુણોત્તર મળશે. જોઈએ હવે રચના આપણે. જો છે આપેલું પી ક્યુ 6.5 સેન્ટીમીટર લંબાઈનો છે, પી જેટલો ખૂણો પી એક્સ છે એટલો જ ખૂણો મારે ક્યુ વાય અહીંયા બનાવવાનો છે. હવે પી ને કેન્દ્રે પી વન પી ટુ પી થ્રી અને ક્યુ ને કેન્દ્રે ક્યુ વન ક્યુ ટુ ક્યુ થ્રી ક્યુ ફોર જોડો, પી થ્રી અને ક્યુ ફોર જોડો, જેને નામ એમ આપો, જે માંગેલો ગુણોત્તર 3:4 આપણો તૈયાર છે. મુદ્દા લખીએ, 6.5 સેન્ટીમીટર નો રેખાખંડ પી ક્યુ દોરો, પી લઘુ કોણ થાય તેવું કિરણ પી એક્સ રચો. પી બરાબર ક્યુ થાય એમને તમને કીધું, પી અને ક્યુ સમાન થવા જોઈએ, તો તેવું કિરણ પી વાય મારે ક્યાં રચવાનું છે, કિરણ પી એક્સ ઉપર છે તો એના વિરુદ્ધ ધ્રુવમાં મારે રચવાનું છે. પી ને કેન્દ્ર લઈ આ વાક્ય તમે ત્રીજો અને ચોથો વાક્ય જે થોડુંક ચેન્જીસ કરી નાખજો, તમને કલમ લખજો કે પી ને કેન્દ્ર લઈ પી અને ક્યુ ને વારાફરતી કેન્દ્ર લઈ પી પી વન બરાબર પી વન પી ટુ બરાબર પી ટુ પી થ્રી બરાબર ક્યુ ક્યુ વન બરાબર ક્યુ વન ક્યુ ટુ બરાબર ક્યુ ટુ ક્યુ થ્રી બરાબર ક્યુ થ્રી ક્યુ ફોર થાય તેવા બિંદુઓ પી વન પી ટુ પી થ્રી કિરણ પી એક્સ ઉપર અને ક્યુ વન ક્યુ ટુ ક્યુ થ્રી ક્યુ ફોર કિરણ ક્યુ વાય ઉપર રચો. એટલે બંને વાક્યને મેં એક જ વાક્યમાં સમાવી લીધા છે. ત્યાર પછીનો મુદ્દો, પી થ્રી અને ક્યુ ફોર જોડો. પી થ્રી ક્યુ ફોર ને જ્યાં પી ક્યુમાં છેદે છે ત્યાં એમ નામ આપો, પી એમના છેદમાં એમ ક્યુ, એટલે કે પી એમ જેમ એમ ક્યુ બરાબર આપણને 3:4 થશે, જે માંગેલો ગુણોત્તર આપણો છે. અને દરેકને રચના તો આવડતી જ હશે, મારે વધારે ડિટેલમાં કંઈ સમજવાની જરૂર પડતી નથી. બંનેના ભાગમાં આપવાના કીધા છે, તો જો ભાગમાં આપવાના કીધા હોય તો જ માપીને આપવાના, બાકી કોઈ માપવાની જરૂર નથી. અત્યારે માપવાના કીધા છે તો પી એમ બરાબર 2.7 સેન્ટીમીટર અને ક્યુ એમ બરાબર 3.8 સેન્ટીમીટર થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન 50મો, સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચ જમીન સાથે ખેંચીને બાંધી 20 મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે 30° ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. મિત્રો આકૃતિ જો શું કહે છે કે આ એ બી થાંભલો છે, હવે એ છે એ ટોચથી દોરડું બાંધેલું છે, એ 20 સેન્ટીમીટર લંબાઈ છે, તો બી થી સી દોરડાનો અને થાંભલાનું અંતર છે પાયાનું, અને દોરડું જમીન સાથે 30° ખૂણો બનાવે છે, તો થાંભલાની ઊંચાઈ મારે મેળવવાની છે. તો મિત્રો આપણને કર્ણ ખબર છે, આ સી ખૂણો 30° ખબર છે, તો થાંભલો મારે ઊંચાઈ મળવાની છે, કારણ કે અહીંયા કોનો સૂત્ર મૂકીશ, સાઈન સામેની બાજુના છેદમાં કર્ણ. તો એ બી લખવાનું ફરજ છે કે એ બી થાંભલો દર્શાવે છે, બી એથી એસી દોરડું છે, ખૂણો એસી બી બરાબર 30° છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કેવો થશે, 90° થશે, અને ખૂણો સી બરાબર 30° છે લખવું તો લખી દેવાનું. સાઈન થીટા બરાબર સામેની બાજુના છેદમાં કર્ણ, તો સી આગળ મૂકે તો સાઈન 30 બરાબર સામેની બાજુ એ બી ના છેદમાં એસી, મારે એ બી મેળવવું છે ને એસી આપણને આપ્યું, સાઈન 30 એટલે 1/2 એ બી એમ જ, અને એસી એટલે 20, તો 20 ઉપર જાય અથવા તો 20 બરાબર 2 એ બી, તો 2 છેદમાં જાય એટલે એ બી બરાબર 20 ના છેદમાં 2 બરાબર આપણને મળશે 10 મીટર. એક મીટર છે એટલે આપણે જવાબ પણ આપણે મીટરમાં આપવાનો રહેશે. આવશે ખ્યાલ મિત્રો, ખૂબ સરળ એક્ઝામ્પલ છે. આ પ્રશ્નમાં આપણને આકૃતિ બનાવતા આવડવી જોઈએ, તો જ આપણે વધારે સરળતાથી સમજી શકીશું, બરાબર છે. આમ થાંભલાની ઊંચાઈ 10 મીટર થશે. આ ત્યાર પછીનો પ્રશ્ન 51, એક લાકડાનું લંબઘન પેન સ્ટેન્ડ 4 શંકુ આકારના છિદ્રવાળું બનેલું છે. લંબઘનના માપ 15 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર ગુણ્યા 3.5 સેન્ટીમીટર છે, એટલે કે લંબાઈ પહોળાઈ ઊંચાઈ આપણને આપેલી છે. છિદ્રના દરેક ભાગની ત્રિજ્યા 0.5 અને ઊંડાઈ 1.4 આપેલી છે, તો લાકડાના પેન સ્ટેન્ડનું ઘનફળ છે. તો મિત્રો આકૃતિ આપણે જોઈએ, પહેલા આકૃતિ છે એમાં લાકડાનું લંબઘન પેન સ્ટેન્ડ, એમાં 4 શંકુ આકારના છિદ્ર આપણે બનાવે છે, કારણ કે પેન આપણે મૂકીએ તો નીચે મારે શંકુ આકારના ભાગની જરૂર પડે, તો એટલા માટે મને 4 શંકુ આકારના ભાગ આપેલા છે. પહેલા શું કીધું છે કે લંબઘન આકારનું જે સ્ટેન્ડ છે એનું ઘનફળ મેળવો, તો લંબઘનમાંથી મારે 4 શંકુનું ઘનફળ બાદ કરવું પડશે, ઘનફળમાં તો સ્વાભાવિક છે સીધું બાદ કરી દેવાનું, તો લંબઘનનું ઘનફળ મેળવીએ પછી એમાંથી 4 શંકુનું ઘનફળ આપણે બાદ કરી દઈએ. તો લંબઘન માટે આપણને આપ્યું છે, લંબઘન માટે
લંબાઈ પહોળાઈ ઊંચાઈ 15 10 અને 3/5 આપી છે તો આપણને મળશે લંબઘનનું ઘનફળ LBH 15 ગુણ્યા 10 ગુણ્યા 3/5 3/5 માંથી પોઈન્ટ દૂર કરીએ 35 ના છેદમાં 10 લખીએ 10 10 કેન્સલ તો 15 ગુણ્યા 35 એટલે આપણને મળશે 525 સેન્ટીમીટર ક્યુબ હવે મારે ચર્ચા કરવાની છે શંકુ માટે તો લખીએ શંકુ માટે ઓ શંકુ માટે આપણને ત્રિજ્યા આપી છે 0/5 ઊંડાઈ કહો કે ઊંચાઈ કહો બંને એકનો એક જ થવાનું આપણને 1/4 પૂછે તો એક શંકુનું ઘનફળ 1/3 પાઈ આર સ્ક્વેર તો ચાર શંકુનું ઘનફળ આપણે મેળવીએ કે ચાર શંકુનું ઘનફળ 4 ગુણ્યા 1/3 પાઈ આર સ્ક્વેર એટલે કે ચાર શંકુ છે એટલે ગુણ્યા 4 ઓ કિંમત મૂકે 4 ગુણ્યા 1 ના છેદમાં 3 પાઈ ની કિંમત 22 ના છેદમાં 7 r નો વર્ગ એટલે 0/5 બે વખત આવે પણ પોઈન્ટ કાપીને 5 ના છેદમાં 10 5 ના છેદમાં 10 અને 14 ના છેદમાં 10 સાદુરૂપ આપશો મિત્રો એટલે આપણને મળશે 22 ગુણ્યા 14 ના છેદમાં 3 ગુણ્યા 10 ભાગ ઉડાવજો બરાબર તમારે એટલે આપણને જવાબ મળશે અજી છેદ ઉડાડશો એટલે 308 ના છેદમાં 30 અને એનું સાદુરૂપ આપશો એટલે 10.2666 સેન્ટીમીટર ક્યુબ આ મિત્રો આપણને શું મળે છે એટલે 26 છે તો એના પછી અમારે પોઈન્ટ પછી બે જ ડિજિટ લખવા છે તો પછી અમારે ડિજિટની કોઈ જરૂર નથી તો 2 6 2 8 6 છે એટલે આગળનો 27 થાય તો 10.27 સેન્ટીમીટર ક્યુબ હવે લાકડાના સ્ટેન્ડનું ઘનફળ કેમ મળશે તો લંબઘનમાંથી મારા જે ચાર શંકુ કાપેલા છે મારે બાદ કરવા પડશે જોઈએ પછીની સ્ક્રીનમાં બાકીના લાકડાના સ્ટેન્ડનું ઘનફળ બરાબર લંબઘનનું ઘનફળ માઇનસ ચાર શંકુનું ઘનફળ તો 525 માઇનસ શંકુનું 10.27 હતું તો બાદબાકી કરીએ એટલે આપણને મળશે 514.73 સેન્ટીમીટરનો ક્યુબ આમ લાકડાના સ્ટેન્ડનું ઘનફળ આપણને મળશે 514.73 સેન્ટીમીટર ક્યુબ ત્યાર પછીનો પ્રશ્ન 52મો નીચેની માહિતી 225 વીજ ઉપકરણોની આયુષ્યની કલાકમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે આયુષ્ય અને આવૃત્તિ આપણને આપેલી છે 0 થી 20 20 થી 40 40 થી 60 60 થી 80 અને 100 થી 120 આવૃત્તિ 10 35 52 61 38 અને 29 તો ઉપકરણો બહુલક નક્કી કરો મિત્રો બહુલક હોય ત્યારે મારે વધારાની કોઈ કોલમની જરૂર નથી કદાચ તમે પ્રશ્નમાં કોલમ ન બનાવો તોય ચાલે તો બહુલક માટે આપણે શું ચેક કરવું કે જે મોટામાં મોટી આવૃત્તિ છે એ મારે લઈ લેવાનો બહુલકીય વર્ગ એટલે 60 થી બહુલકીય વર્ગ એના ઉપર F0 એના F1 અને એના છે F2 મારે મૂકી દેવાના હવે લખવાનું કે અહીં બહુલકીય વર્ગ 60 થી 80 છે L બરાબર 60 કારણ કે વર્ગનો અધસીમા બિંદુ H બરાબર તફાત 20 20 નો હતો F1 61 F0 52 અને F2 38 હતા આટલું મળી ગયું મિત્રો મારે પછી સીધો સૂત્ર જ મૂકવાનું કે Z બરાબર L પ્લસ F1 માઇનસ F0 છેદમાં 2 F1 માઇનસ F0 માઇનસ F2 ગુણ્યા H કિંમત મૂકીએ 60 L ની કિંમત પ્લસ કાઉસમાં F1 માઇનસ F2 એટલે 61 માઇનસ F1 માઇનસ સોરી F0 આવશે F1 માઇનસ F0 સૂત્ર આવશે F1 માઇનસ F0 છેદમાં 2 F1 માઇનસ F0 માઇનસ F2 તો 61 માઇનસ 52 છેદમાં 2 કાઉસમાં 61 માઇનસ 52 માઇનસ 38 ગુણ્યા 20 સાદરૂપ આપીએ તો 60 પ્લસ 61 માઇનસ 52 એટલે 9 61 ગુણ્યા 2 એટલે 122 માઇનસ 52 માઇનસ 38 એટલે માઇનસ 90 ગુણ્યા 20 60 પ્લસ 9 ના છેદમાં 32 ગુણ્યા 20 તો સાદરૂપ આપીએ તો 60 પ્લસ 9 ગુણ્યા 20 એટલે 180 ના છેદમાં 32 તો 60 પ્લસ 5.625 મળશે 180 ભાગ્યા 32 તો 60 પ્લસ 5.625 એટલે 65.625 આ આપણને બહુલક મળશે ખૂબ જ સરળ મિત્રો છે સૂત્ર આવડે અને બહુલકી વર્ગમાં બહુલક વર્ગ કહેવાતો કે જે મહત્તમ આવૃત્તિ છે એનો જે વર્ગ છે બહુલક વર્ગ એના ઉપરની આવૃત્તિ F0 એ જ આવૃત્તિ F1 અને એના નીચેની આવૃત્તિને F2 નામ આપી દેવાનું એ જ તાપ 20 નો છે બાકી સૂત્ર આપણને આવડવું જોઈએ આમ Z આપણને મળશે 65.63 પોઈન્ટ પછી બે ડિજિટ રાખવાનો પ્રયત્ન કરવાનો ઉપકરણના આયુષ્યનો બહુલક 65.53 થાય ત્યાર પછીનો પ્રશ્ન 53મો નીચેની આવૃત્તિ વિતરણમાં જુદી જુદી હોસ્પિટલમાં આવતા બહારના દર્દીઓની સંખ્યા છે જો મધ્યક 18 હોય તો ખૂટતી આવૃત્તિ આપશો તો દર્દીની સંખ્યાની હોસ્પિટલ આપણને આપેલી છે જોઈએ આપણે વર્ગ દર્દીની સંખ્યા 11 થી 13 13 થી 15 15 થી 17 17 થી 19 19 થી 21 21 થી 23 અને 23 થી પછી આવૃત્તિ આપણને આપી છે 7 6 F 13 20 5 4 હવે n બરાબર આપણને આપ્યું સરવાળો કરીએ n કહો કે સિગ્મા fi કહો બરાબર જે નીચે તમે n છે ત્યાં તમે n કહો કે સિગ્મા fi કહો બંને એકનો એક જ છે સરવાળો કરીએ તો 55 પ્લસ f અમે તો મધ્યકને ખૂટતી આવૃત્તિ હોય તો ફરજિયાત આપણને મધ્યક આપેલો હોવો જોઈએ ત્યાર પછી કોલમ x sin તો કે 11 ને 13 નો મધ્ય કિંમત 12 બબે ના વધારો 14 16 18 20 22 અને 24 આ બે રીતે કરી શકો સેન્ટરની કિંમત પણ તમે એ લઈ શકો અથવા તો ખૂટતી આવૃત્તિની સામેની પણ તમે એ લઈ શકો છો ભાઈ ખૂટતી આવૃત્તિની સામે તો આપણને ખબર છે કે 0 માઇનસ 1 માઇનસ 2 1 2 3 4 આપણને સમાન જ મળવાનું છે FIUA કરીએ 7 ગુણ્યા માઇનસ 2 14 માઇનસ 14 6 ગુણ્યા માઇનસ 1 માઇનસ 6 F0 0 13 1 13 20 2 40 5 3 15 અને 4 4 16 તો આપણને એનો સરવાળો કરીએ તો આપણને એનો સરવાળો કેટલો મળે છે મિત્રો
64 આપણને મળે છે. તો સિગ્મા fi ui આપણને કેટલો મળે છે? 64. હવે પછીની સ્કીમમાં આપણે જઈએ. a બરાબર ધારેલો મધ્ય હતો એ આપણો કેટલો મળે છે મિત્રો? 100. સિગ્મા fi ui બરાબર 64, n બરાબર 55 પ્લસ f, h બરાબર 2 અને x બરાબર 18 આપણને આપ્યો છે. તો સૂત્ર મૂકી x બરાબર a પ્લસ સિગ્મા fi ui ના છેદમાં n ગુણ્યા h, x બરાબર આપણને પછી 18 બરાબર a 16 પ્લસ fi ui 64 ના છેદમાં n આપણને 55 પ્લસ f મળ્યો છે ગુણ્યા h, એટલે લંબાઈ આપણને 2 મળી છે. 18 માઇનસ 16 એટલે સીધું થાય 16 ડાબી બાજુ, એટલે 18 માઇનસ 16 2 અને 64 ગુણ્યા 2 ના છેદમાં 55 પ્લસ f. 55 પ્લસ f ઉપર જાય તો 2 નીચે આવશે, તો 2 2 કેન્સલ, એટલે 55 પ્લસ f બરાબર 64 અને f બરાબર 64 માઇનસ 55, એટલે આપણને મળશે f બરાબર 9. મિત્રો ખૂટતી આવૃત્તિનો પ્રશ્ન છે, આપણને એફ જવાબ મળી ગયો છે. આવશે ખ્યાલ દરેકને? આમ ખૂટતી આવૃત્તિ આપણને કેટલી મળશે? 9 મળશે. હવે બીજાથી મિત્રો આપણું જે મેથેમેટિક્સનો પેપર નંબર 4 હતો એ અહીં સંપૂર્ણ પૂર્ણ થાય છે. તમામ વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયો હશે મિત્રો. વધારેમાં વધારે પેપર છે તમે સોલ્યુશન કરજો અને બોર્ડની પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ સાથે ઝળહળતું પરિણામ પ્રાપ્ત કરી શકો એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી આપણને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આભાર. થેન્ક યુ.